હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત મહેંદીમાં 4 ચીજો ઉમેરીને સફેદ વાળને હંમેશાની માટે કાળા કરવા માટેની નેચરલ પેક કે ડાય બનાવીશું. ઘણા લોકો કહે છે કે મહેંદી વાળમાં લગાવવાથી અમારા વાળ ડ્રાયનેસ થઈ જાય છે. તો આ વિડીયોમાં બધા જ તમારા પ્રશ્નો સોલ્વ થઈ જશે. અને મહેંદીનું મિશ્રણ કઈ રીતના બનાવવું, તેમાં કઈ કઈ ચીજો ઉમેરવી, મિશ્રણ બનાવીને કેટલા સમય રાખવું અને પછી ક્યારે વાળમાં લગાવવું, લગાવીને કેટલો સમય વાળમાં મહેંદી રાખવી અને મહિનામાં કેટલી વાર લગાવવી, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો આ પેકને કઈ રીતના તૈયાર કરીશું તે જોઈ લઈએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા નેચરલ પેક બનાવવા માટે એક વાસણમાં 2 ચમચી કોફી પાવડર લઈશું. તમે ગમે તે કંપનીનો કોફી પાવડર લઈ શકો છો. 2 ચમચી આમળા પાવડર, 4 ચમચી ચા પત્તી, છેલ્લે 2 ચમચી ભૂંગળાજ પાવડર લઈશું. તેમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરીને મિક્સ કરી દઈશું. પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર 5 થી 6 મિનિટ તેને ઉકાળીશું. આ પેક તમે મહિનામાં 4 થી 5 વખત લગાવશો તો તમારા વાળનો કલર ખૂબ જ સરસ આવશે. જો મહેંદી લગાવવાથી તમારા વાળ ડ્રાય થઈ જતા હોય તો આ પાણીમાં તમે 1 ચમચી નાળિયેર તેલ અથવા ગમે તે તેલ ઉમેરી દેજો. જો તમારે વાળનો વધારે બ્લેક કલર જોઈતો હોય તો તમે આમાં 2 ચમચી હળદર પાવડર ઉમેરી શકો છો. 6 મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ પાણીને ઠંડુ થવા દઈશું. હવે લેશું લોખંડની કઢાઈ, તેમાં હીના પાવડર કે મહેંદી પાવડર લઈશું. મહેંદીથી તમારા વાળની લંબાઈ વધશે. મહેંદી કોઈ પણ યુઝ કરી શકે છે. વાળ માટે બેસ્ટ મહેંદી છે. હવે આપણે જે પાણી ઠંડુ થવા માટે રાખ્યું હતું તેને મેં ગરણી વડે ગાળી લીધું છે. તો હવે થોડું થોડું નાખતા જઈશું અને ઘટ થીક પેસ્ટ તૈયાર કરીશું. તો પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તેને લોખંડની કઢાઈમાં ઓવરનાઇટ ઢાંકીને રહેવા દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો 4 થી 5 કલાક રાખીને લગાવી દેવી. ઓવરનાઇટ પછી આપણે મિશ્રણને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કિનારી પર બ્લેક કલર આવી ગયો છે. સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે વાળમાં કઈ રીતના લગાવીએ તે જોઈ લઈએ. મહેંદી વાળમાં લગાવીએ તેની પહેલા વાળને શેમ્પૂથી વોશ કરી લેવા. બિલકુલ તેલ ના હોવું જોઈએ અને વાળને વોશ કરીને વાળને ડ્રાય કરી લેવા. પછી મહેંદીને યા ડાયને લગાવીશું. હવે આ મહેંદીને કઈ રીતના વાળમાં લગાવવી તે હું તમને બતાવીશ. આપણે વાળમાં મહેંદી લગાવવાના છીએ તે વાળ જુઓ તમે, આ રીતના થોડા થોડા સફેદ છે. તો વાળના મૂળમાં, વાળની લેન્થમાં સારી રીતના લગાવી દઈશું. આ રીતના.
આ રીતના થોડા થોડા વાળમાં મહેંદી લગાવતા જવાની અને વાળને પેક કરતા જવાના. ફરી આપણે સાઈડમાંથી થોડા વાળ આ રીતના લેશું અને તેને મહેંદી લગાવીશું. આ રીતના થોડા થોડા વાળમાં મહેંદી લગાવતા જવાની અને પેક કરતા જવાનું. મહેંદી લગાવીને કમસે કમ 3 થી 4 કલાક બેસ્ટ રિઝલ્ટ માટે રહેવા દેવાની. બાદ નોર્મલ પાણીથી વોશ કરી લેવાના. શેમ્પૂનો યુઝ નથી કરવાનો. આ પેક તમે મંથમાં 3 થી 4 વખત જરૂર લગાવજો. બહુ સરસ રિઝલ્ટ આવશે. જો તમારે વધારે બ્લેક કલર જોઈતો હોય તો તમે આમાં 2 ચમચી હળદર પાવડર ઉમેરી શકો છો. 10 વર્ષના બાળકોથી લઈને વડીલો સુધી બધા જ આ પેકનો યુઝ કરી શકે. 100% નેચરલ કલર છે. આપણે આમાં કોઈ જ કેમિકલ્સ વાળી વસ્તુ ઉમેરી નથી. તો મિત્રો, આ મારી એકદમ નેચરલ ડાય કે પેક તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો જરૂર તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.